આજનો દિન મહિમા 7 જૂન ભાઈ કાકા વલ્લભ વિદ્યાનગર જેવા એક વિરાટ વિદ્યા સંકુલના દ્રષ્ટા અને સ્રષ્ટા ભાઈલાલભાઈ પટેલનો જન્મ ખેડા જિલ્લાના સોજિત્રા ગામમાં 7 જૂન 1888ના રોજ થયો હતો. મેટ્રિકનો અભ્યાસ પૂર્ણ કરી વડોદરા કોલેજમાં ઇજનેર બન્યા. અમદાવાદ મ્યુનિસિપાલિટીએ ભાઈ કાકાની સેવાનો લાભ ઉઠાવ્યો. ઠેર ઠેર બાગ બગીચા ઊભા કર્યા. આજનો રમણીય કાંકરિયા તળાવ પણ તેમણે ખોદાયો. 60 વર્ષની વયે તેમણે શ્રી ભીખાભાઈ પટેલના સહયોગથી વલ્લભ વિદ્યાનગરની સ્થાપના કરી. ત્યાં અનેક વિદ્યાધામો સ્થાપ્યા અને આજે તો સરદાર વલ્લભભાઈ વિદ્યાપીઠ એક આદર્શ વિદ્યાપીઠ તરીકે દેશભરમાં પ્રખ્યાત છે. વલ્લભભાઈના સબળ સમર્થન અને હોંફથી ગુજરાતની પ્રથમ ઇજનેરી કોલેજ અહીં ઊભી થઈ હતી. વલ્લભ વિદ્યાનગરના ઉપકુલપતિ તરીકે પણ તેમણે સેવાઓ આપી હતી. પાછલી ઉંમરે રાજકારણમાં પણ તેમણે ઝંપલાવ્યું હતું. શ્રી ભાઈ કાકાનું અવસાન ઈસવીસન 1970માં થયું હતું. લગભગ એકલે હાથે વિરાટ કાર્ય હાથ ધરનાર ભાઈ કાકાનું શિક્ષણ સંસ્કાર ક્ષેત્રે એક આગવું પ્રદાન ગણી શકાય. તેમની નિષ્ઠા, શક્તિ, પરિશ્રમ અને શિક્ષણ પ્રેમ ક્યારેય નહીં ભૂલાય. તેઓ પોતાની અનેક પ્રવૃત્તિઓ દ્વારા પ્રેરણા આપતા ગયા છે કે સાધનો મર્યાદિત હોય, ઉંમર વધતી જતી હોય તો પણ ધગશ અને તમન્ના હોય તો અસંભવિત કાર્યો પણ સંભવિત બની સફળતાના શિખર સર કરી શકાય છે.